ફૂડ ઘણું જ સારું છે ક્વોન્ટિટી અને ક્વોલિટી વાઇઝ, અને જે આપણે ટ્રેડિશનલ પંજાબી ફૂડ ખાતા આવીએ છીએ એમાં જે નવું એ લોકોએ વેરિએશન લાવ્યું છે, એક્ઝિક્યુશન એનું ઘણું સારી રીતે કરેલું છે, એટલે ટેસ્ટ વાઇઝ પણ બહુ જ સરસ લાગ્યું. આલા કાર્ટ અને અનલિમિટેડ બંને કન્સેપ્ટ આ જગ્યાએ અવેલેબલ છે. 279 રૂપિયામાં બે પ્રકારની સબ્જી આપે છે, એમાં એક વેજ, એક પનીર, રોટી, નાન, દાલ ફ્રાય, જીરા રાઈસ, છાશ, સ્વીટ સબ્જી ફોર એક્ઝામ્પલ તો કહેતા હોય કે કોયા કાજુ અને મલાઈ કોફતા, તો આપણે એના કરતાં કંઈક ડિફરન્ટ કર્યું કે જે વેજીટેબલ આપણી સબ્જી છે એ આજ સુધી કદી કોઈએ ક્યાંય એ આપણે ક્રિએટ કરેલી સબ્જી છે. પ્રીમિયમ ક્વોલિટી તમને આ પ્રાઇસ બેન્ડમાં નિયર બાય ક્યાંય છે નહીં. બરાબર. કબાબ ઓહો, એકદમ ફ્રેશ, એકદમ સોફ્ટ. તંદૂરી પનીર આપણે જોયું કે આ રીતની રેસ્ટોરન્ટમાં આવી રીતના મટકામાં બહુ ઓછી જગ્યાએ સર્વ કરવામાં આવતી હોય છે. ઓહો, આ રીતનો ટેસ્ટ હું ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરું છું. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું ને હું છું અત્યારે અમદાવાદમાં. હું આવ્યો છું ટેસ્ટી ગોલ્ડન અવરમાં, જે અમદાવાદના સોલા ભુયંગદેવ રોડ ઉપર આ જગ્યા આવેલી છે, અને નીચે ઝુડિયોનો ને એનો શોરૂમ છે. આખું આ બિલ્ડિંગ નવું છે. એક્ઝેક્ટ સામે જૈન દેરાસર છે. પરફેક્ટ લોકેશન આપણે અંદર ઓનર પાસેથી જાણીશું. એ પહેલાં તમને અહીંની મેઇન હાઇલાઇટની વાત કરું. આલા કાર્ટ અને અનલિમિટેડ બંને કન્સેપ્ટ આ જગ્યાએ અવેલેબલ છે. એમ કંઈ સૂપથી લઈને સ્ટાર્ટર અને લાસ્ટમાં ડેઝર્ટ સુધી બધી જ વસ્તુઓ 280 રૂપિયામાં અનલિમિટેડ આપવામાં આવે છે. એની સાથે સાથે આલા કાર્ટમાં આ રોડ ઉપર આટલા સારા રેસ્ટોરન્ટમાં આટલા સારા એમ્બિયન્સની સાથે તમને જમાડે છે. એમાં બી 230 રૂપિયાથી એમની સબ્જી શરૂ થઈ છે, અને એકદમ ડિફરન્ટ લેવલના ટેસ્ટ છે, પણ થોડુંક તમને એમાં ટચ નવો જોવા મળશે. અને જે લોકો સ્વીટ સબ્જી ખાતા હોય એના માટે બી બહુ મજા આવી જગ્યા છે. અત્યાર સુધીમાં તમે ખોયા કાજુ ને મલાઈ કોફતા આવા એક બે આપણે સ્વીટમાં સબ્જી જોતા હોઈશું, પણ અહીંયા બી તમને એક વસ્તુ ડિફરન્ટ જોવા મળશે. હવે જાજી વાર નહીં કરીએ, અંદર ઓનરને મળીએ, પછી આખી પ્રીમાઇસીસની તમને ટૂર કરાવીએ અને આગળ તમને ટેસ્ટ કરીને જણાવીએ. ચાલો શરૂ કરીએ. અંદર એન્ટર થયા પછી આપણને એક સબસ્ક્રાઈબર અહીંયા મળી ગયા, અને એમને જમી લીધું છે. એટલે હું એમને પૂછતો હતો કે તમારા રિવ્યૂ કેવા રહ્યા. સાહેબે રિવ્યૂ બહુ સારા આપ્યા છે. સૌથી પહેલાં સાહેબ તમારું નામ જણાવી દો ને. મારું નામ અક્ષર મહેતા છે. શું શું મંગાવ્યું હતું તમે? અમે સર બ્રોકોલી આલમંડ સૂપ, ખીચિયા પાપડ, મસાલા ખીચિયા પાપડ, પનીર ટિક્કા મેથી ગાર્લિક મસાલા, એક તંદૂરી ચીઝ બટર મસાલા, હરિયાળી પરોઠા અને મીસી રોટી મંગાવેલી હતી. કેવું લાગ્યું ફૂડ તમને? ફૂડ ઘણું જ સારું છે ક્વોન્ટિટી અને ક્વોલિટી વાઇઝ, અને જે આપણે ટ્રેડિશનલ પંજાબી ફૂડ ખાતા આવીએ છીએ એમાં જે નવું એ લોકોએ વેરિએશન લાવ્યું છે, એક્ઝિક્યુશન એનું ઘણું સારી રીતે કરેલું છે, એટલે ટેસ્ટ વાઇઝ પણ બહુ જ સરસ લાગ્યું. આ એરિયામાં આવું સારું એમ્બિયન્સ, એમાં આ પ્રાઇસમાં આવું ફૂડ મળવું પોસિબલ નથી. ચોક્કસ આ એ ટ્રાય કરવા આવ્યા ને ઘણો સક્સેસફુલ પ્રયોગ રહ્યો આટલા પ્રાઇઝમાં આ એમ્બિયન્સ ને ફૂડ ટેસ્ટ સાથે. થેન્ક યુ સો મચ સર. થેન્ક યુ સો મચ. કેમ છો સાહેબ? કેમ છો? સાહેબ અહીંના ઓનર છે કેતનભાઈ. અને કેતનભાઈ, આ જગ્યાએ કોઈને આવવું હોય તો એક્ઝેક્ટ લોકેશન શું કહેવાય? એક્ઝેક્ટ ભુયંગદેવ 4 રસ્તા મેઇન લેન્ડમાર્ક છે, એની એકદમ નજીક છે. સામે જૈન દેરાસર છે, જેની એક્ઝેક્ટ ઓપોઝિટ સોલારિસ બિઝનેસ એકચ્યુઅલ ડેસ્ટિનેશન છે. જેમ આપણે એક આલા કાર્ટ છે, પછી અનલિમિટેડ થાળીનો કોન્સેપ્ટ છે. અનલિમિટેડ થાળીમાં શું શું આપણે પ્રોવાઈડ કરીએ છીએ? અનલિમિટેડ થાળીમાં આપણે અત્યારે આનંદભાઈ સૂપથી લઈ અને ડેઝર્ટ સુધી પ્રોવાઈડ કરીએ છીએ. ઓકે. જેમાં સૂપ આવી જાય, સલાડ આવી જાય, વેજ સ્ટાર્ટર આવી જાય. ઓકે. એક પનીર સબ્જી, એક વેજ સબ્જી, જીરા રાઈસ, દાલ ફ્રાય. ઓકે. અને આપણે ડેઝર્ટમાં ઓપ્શન આપીએ છીએ કે ગુલાબજાંબુ જોઈએ તો ગુલાબજાંબુ, આઈસ્ક્રીમ જોઈએ તો આઈસ્ક્રીમ, એ આપણે પ્રોવાઈડ કરીએ છીએ. અને આલા કાર્ટમાં આપણે કંઈ નવું? આલા કાર્ટમાં આપણી ઘણી બધી વેરાયટીઝ નવી છે, અને ટેસ્ટ બી સમથિંગ બધા આપણે ક્રિએટ કરેલા ટેસ્ટ છે. કોઈ પણ ટેસ્ટ એવા નથી કે જે પાસથી ચાલતા આવે છે એના એ રૂટીન ટેસ્ટ આપણે નથી આપતા. બરાબર. સ્વીટ સબ્જી ફોર એક્ઝામ્પલ તો કહેતા હોય કે કોયા કાજુ અને મલાઈ કોફતા, તો આપણે એના કરતાં કંઈક ડિફરન્ટ કર્યું. અચ્છા. કે જે વેજીટેબલ આપણી સબ્જી છે એ આજ સુધી કદી કોઈએ ક્યાંય જમ્યા નહીં હોય, એ આપણે ક્રિએટ કરેલી સબ્જી છે. આપણે એક તંદૂર સબ્જી છે, તો આપણે જે તંદૂરમાં પકાવીએ છીએ ઓકે, એની અંદર સ્મોક તંદૂરમાં લાગે છે.
એટલે એ તંદૂરી સબ્જી જેટલી પણ આપણી જે કરીશ એ આપણી સ્પેશિયાલિટી છે, જે ક્યાંય જનરલી બીજે તમને જોવા ના મળે. ઓકે. અને અનલિમિટેડમાં આપણા પ્રાઇસ છે કિડ્સ માટે લંચમાં 199 અને એડલ્ટમાં 279 છે. ઓકે. અને ડિનરમાં કિડ્સમાં 239 અને એડલ્ટમાં 319 છે. ઓકે, સારી પ્રાઇસ જનરલી. અને આ પ્રાઇસ બેન્ડ પ્રીમિયમ ક્વોલિટી તમને આ પ્રાઇસ બેન્ડમાં નિયર બાય ક્યાંય છે નહીં, આ જગ્યામાં ક્યાંય જોવા મળે. અને અંદર આવો ને એટલે એમ્બિયન્સ બી ખૂબ જ સરસ છે. હવે વાત ઘણી થઈ ગઈ, પહેલાં તમને ટૂર કરાવી રેસ્ટોરન્ટ, પછી તમારી પરમિશન હોય તો કિચનમાં જઈએ વધારે ખ્યાલ આવશે. અહીંયા આગળ આવો આનંદભાઈ, આપણું લાઈવ મોકટેલ બાર છે, જ્યાં આગળ આપણે ઘણી બધી વેરાયટીઝના મોકટેલ પ્રોવાઈડ કરીએ છીએ અને લાઈવ જ બનાવીએ છીએ બધા મોકટેલ. ઓકે. કસ્ટમરની નજર સામે બધી ક્વોલિટી સુપર અને લાઈવ મોકટેલ બાર છે આપણું અહીંયા. ઓકે. આ થીમ ને એ બધું બહુ સરસ છે બધું. હા, આપણે બધા ડિફરન્ટ ટેગલાઇન બધી મૂકેલી છે. તમે જોશો ટાઈમ ફોર ગ્રીલ, તો માણસ બેઠો હોય તો એને હવે જમવાની તૈયારી થઈ ગઈ છે એ પ્રમાણે એને આઈડિયા આવી જાય કે હવે જમવાનું તૈયાર થઈ ગયું છે. અહીંયા આગળ બેઠો છે તો માણસને ખ્યાલ આવે કે આપણે જે પ્રેમ કરીએ છીએ, જેના માટે અહીંયા આવ્યા છીએ, એ ફૂડ અહીંયા મળવાનું છે. અને આ ઈટ સમથિંગ જકાસ ટુડે એટલે જમતા પહેલાં જ ખબર પડી જાય કે આજ કંઈક જકાસ જમવાનું છે. ઓકે. આ આપણું કિચન છે. આ પોર્શન જે તમે જોઈ રહ્યા છો એ અત્યારે ચાઇનીઝ અને કોન્ટિનેન્ટલ તૈયાર થઈ રહ્યું છે. આગળનો ભાગ છે એ આપણો પંજાબી ઇન્ડિયન જેને કહીએ કે પંજાબી સબ્જીઓ બધી અહીંયા આગળ બને. ઓકે. એની આગળનો પોર્શન જે તંદૂરનો છે, જેમાં તંદૂરની દરેક આઈટમ બધી ત્યાં આગળ તૈયાર થાય. ઓકે. અને પાછળનો જે ભાગ છે એ આપણો ઇટાલિયન અને મેક્સિકન માટેનો છે. એટલે દરેકના પાર્ટ પાડી દીધેલા છે આપણે, તો દરેકના અલગ અલગ સેપરેટ કામ કરી શકે. ઓકે. ઇન્સ્ટાગ્રામ માટે રીલ શૂટ થઈ ગઈ છે, તમે એમાં બી ફોલો કરી શકો છો. અને વેજ પ્લેટર લીધી છે, તેમાંથી એક બાઇટ બી મેં ટેસ્ટ કરી લીધું છે. પનીર છે, પછી હરાભરા કબાબ છે, વેજ મેક્રોની લીધી છે. આ બે ડીપ આપેલું છે એ આની સાથે આપેલું છે, ચીઝ શેગા શોટ એવું કંઈક કહે છે. એકચ્યુઅલમાં જે પ્રોનાઉન્સિએશનમાં ભૂલ હોય માફી માગું છું, નીચે આમ પરફેક્ટ રીતે લખાઈને આવી જશે. એની સાથે આ રીતના કોકટેલ એક ડીપ આપેલું છે, એક સ્વીટ છે, અને આ પનીર જેને આપણે આમાં ડીપ કરીને ખાશું. અને આ બીજું જે સ્ટાર્ટર છે એ બી બહુ મસ્ત છે, અને ઉપરની લેયર છે ને થોડી ક્રિસ્પી છે, સરસ લાગે છે. અને આપણે આમાં કોકટેલ ડીપમાં ડીપ કરશું. ઉપર હરાભરા કબાબ. ઓહો, એકદમ ફ્રેશ, એકદમ સોફ્ટ. અને ઉપર જે મસાલો જે એડ કર્યો હોય ને એનો ચટપટો ટેસ્ટ આવે છે, બહુ મસ્ત લાગે છે. આ બેક મેક્રોની છે. જનરલી આપણે સૂપ અને સ્ટાર્ટર્સ ને આવું બધું ઓછું બતાવતા હોય, પણ આજ થોડીક નિરાશ છે, સરખી રીતે બધો ઓર્ડર કર્યો છે. મેક્રોની બી સરસ છે. સૌથી વધારે મેઇન કોર્સમાં મારું કયુંનું ધ્યાન છે, જે ભાઈએ મને વખાણ કર્યા હતા અને આપણે આગળ રિવ્યૂ લીધા હતા, એ ભાઈએ મને જણાવ્યું હતું કે સબ્જી, એ જે સબ્જી હતી મેથીવાળી કોમ્બિનેશન હતું કંઈક પનીર સાથે, એ બી બહુ ટેસ્ટી હતી. આ બી ડિફરન્ટ છે. અને આના સાહેબે બહુ વખાણ કર્યા છે દિલરૂબાના, એટલે એ ખાસ આપણને એમાં મેઇન ફોકસ છે. પ્લેટ ચેન્જ કરાવી લઈ. સ્વીટ સબ્જીઓમાં હું ઓછી ખાતો હોઉં છું, પણ ભાઈએ જે વખાણ કર્યા છે ને, એકચ્યુઅલમાં મને એમ થઈ ગયું કે ખરેખર આ પહેલાં ટ્રાય કરવી છે. તંદૂરી પનીર આપણે જોયું કે આ રીતની રેસ્ટોરન્ટમાં આવી રીતના મટકામાં બહુ ઓછી જગ્યાએ સર્વ કરવામાં આવતી હોય છે. જેટલું આપણે ફૂડ ટેસ્ટ કરી છે ને એની નીચે પ્રાઇસ લખાઈને આવે છે, તમે એમાં જોઈ શકો છો. અને ફક્ત 19 રૂપિયાથી મેં મેનુ ચેક કર્યું ને, ફક્ત 19 રૂપિયાથી એમની તંદૂરી રોટી શરૂ થાય છે. અને પ્રાઇસ પંજાબી સબ્જીની આપણને કીધું 230 રૂપિયાથી શરૂ થાય છે. પનીરની સબ્જી મેં એપ્રોક્સલી 250 રૂપિયાની જોઈ છે. અને 350થી 380 ગ્રામ સુધીની સબ્જીની ક્વોન્ટિટી હોય છે. આવા જે એમ્બિયન્સમાં તમને જમવા માટે આ જે ફેસિલિટીઝ આપે છે ને એની સામે આ પ્રાઇસ બહુ સારી કહેવાય. સારા રેસ્ટોરન્ટમાં કમ્પેર કરો ને તો તમે, અને ક્વોન્ટિટી જોઈ શકો તમે અહીંયા સબ્જીની. 2 જણા એક પ્લેટમાં આરામથી જમી શકે નિરાતે.
જે ભાઈએ વાત કરી હતી એકચ્યુઅલમાં ખરેખર એવું લાગે છે. બીજી વસ્તુ કે આમાં કાજુ નથી, વેજીટેબલમાં એને આ ટેસ્ટ ડેવલપ કર્યો છે. મને એ ખરેખર નવીન લાગ્યું. સાહેબે મને વાત કરી હતી કે પોતે ઇન હાઉસ આવી રીતના આ રેસીપી ડેવલપ કરાવેલી છે, તમને બીજે ક્યાંય જોવા નહીં મળે. અને સ્પેશિયલી જેમ કીધું ખોયા કાજુ ને એવું બધું આપણે હંમેશા ખાતા હોઈએ છીએ. કંઈક ડિફરન્ટ તમારે આવી રીતના સ્વીટ ટેસ્ટમાં સબ્જી ખાવી હોય તો આ વસ્તુ આ જગ્યાએ આવીને તમે ટ્રાય કરી શકશો. બહુ સરસ. આ જે પ્રાઇસ છે ને અને જે સબ્જી છે ને જે એનો ટેસ્ટ છે એકદમ રીચ છે. 4 સ્ટાર 5 સ્ટાર કેટેગરીની હોટલમાં તમે જમતા હોય ને એવી રેસ્ટોરન્ટનો આ ટેસ્ટ છે. ઓહો, સ્મોકી ફ્લેવર તો આવે જ છે, એની સાથે સ્લાઇડ છે ને ટેંગી ટેસ્ટ લાગે. પંજાબી સબ્જીમાં આ રીતનું ટેસ્ટ હું ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરું છું. જો આ ખડા મસાલા એલચા હતા, એલચા જેને ન ખબર હોય તો એલચીના મોટા ભાઈ. બહુ જોરદાર. રેડ ગ્રેવીમાં જમવાનું મને વધારે પસંદ હોય એટલે મને સૌથી વધારે એ પસંદ આવી છે. આનોય ડિફરન્ટ ટેસ્ટ છે, આનોય ડિફરન્ટ ટેસ્ટ છે, પણ આ સ્મોકી ફ્લેવર છે. ઓરિજિનલ જે ટેસ્ટ આપણે પંજાબી જોતો હોય એને જકડી રાખ્યો છે. આ ટાઈપના રેસ્ટોરન્ટમાં આ બધું મિસ થઈ જતું હોય છે ક્યાંક ને ક્યાંક, પણ અહીંયા તમને એ વસ્તુ ખાવા મળશે. એ વસ્તુ એ ટેસ્ટ એ જાળવી રાખ્યો છે. આ છે મસાલા છાશ છે, લાસ્ટ સુધી તમને જીરું દેખાય છે, આખું જીરું. સરસ છે. ઓલ ઓવર એક્સપિરિયન્સ ખરેખર ખૂબ જ સારો છે. અને હવે આગળ હું જમવાની મજા માણું છું. કોમ્પ્લિમેન્ટરીમાં ડુંગળી અને અથાણું આપેલું હતું. આ રીતના આલાકાટની તમે મજા માણી શકો છો. મોકટેલ કાઉન્ટર બી છે, મોકટેલ્સ બી તમારે જોતા હોય તો લઈ શકો છો. અને અનલિમિટેડ થાળી તો છે જ, એ બી બહુ રિઝનેબલ પ્રાઇસમાં છે. આ માહિતી, આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો પ્લીઝ વધુમાં વધુ લોકો સુધી શેર કરી દેજો. અને વિડીયો ગમ્યો હોય તો એક લાઇક આપી દેજો. ત્યાં સુધી જય ભારત.